અને વાળ હળગેલો છે જો તો. હા હા ભાઈ મારા ફૂલ છે એમાં નાની કેમ લાગે છે? જય માતાજી, રામ રામ, ગુડ મોર્નિંગ બધાને. તો ભાઈ સવારમાં 9 વાગે જાગ્યો છું. આજ બધા વ્યા ગયા છે કેમ કે બહુ વહેલા ગયા હતા, ગાડી ને એવું ભરવા નતું તો વહેલા વહી ગયા હતા ને હું હુઈ રહ્યો હતો. 2 દિવસનો ઠાકોડો હતો એટલે હુઈ રહ્યો. 9 વાગી જાય, હવે નાસ્તો કરી લઉં છું, ત્યાર પછી ત્યાં જાઉં અને કઈ રીતનું કામકાજ કરે છે એ તમને બતાવું. તો પેલા નાસ્તો કરી લો પછી જાઉં. ઝુંપડે તો અમારા ચોથા બાપા અને મોળુભાઈ જવું પડે રે. અને જો ચોથા બાપા છે ને દળનું કરે છે ને, દળનું કરી રહ્યા છે. અને ઝુંપડે બીજું કોઈ ન હોય, બધા વ્યા ગયા કામે. અને ચોથા બાપા ને મોળુભાઈ અમારા ઝુંપડા ને ધ્યાન રાખે. હા મુળુકા, હું જાઉં ધૂપ કામ કરે છે ત્યાં ને તમને દેખાડું કઈ રીતનું કામકાજ કરે છે. વિડીયોમાં બન્યા રહેજો, વિડીયો ગમતા હોય તો લાઈક કરવાનું, ચેનલ ઉપર બની સબસ્ક્રાઈબ કરી લેજો, ફેસબુકમાં જોતે ફોલો કરી લેજો. હાલો હું જાઉં. તો જુઓ ભાઈ આવી ગયો છું શેરડી કાપે ત્યાં, અને વાડ હળગેલો છે જુઓ તમે, હળગાવેલો છે રૂમમાં. હા ધવાડા કાઢે છે હજી કેમ કે હળગાવીને કાપવાની છે ને. આવી રીતની કંઈક શેરડી છે જુઓ તમે, હળગાવી નાખ્યું છે હમણાં, બધા છૂટા છૂટા કાપી રહ્યા છે એવું છે. જો ભાઈ કટિંગ ચાલુ છે અહીંયા, અમારા કાળી ફૂલ છે એ કટિંગ કરે છે શેરડી. ભરી દીધી વિચારમાં? વાહ ભાઈ વાહ, ફૂલ અમારા કાપે છે શેરડી. હળગાવેલું લાગે, તાજે તાજું. હા હા ભાઈ મારા ફૂલ છે એમાં નાની ઝપટ બોલાવે છે. જો ભાઈ અંદર અહીંકાર અમારા રેખા બાપુ છે, અહીંકાર અમારા બા છે. હા બા કાપી રહ્યા છે શેરડી. કેવું લાગે છે બા? હા કેમ લાગે? કેટલા વર્ષ છે બા? 25 વર્ષ થી જિંદગી પચીસ વર્ષ થી કટિંગ ચાલુ છે ભાઈ, હેરડી બહુ જોરદાર છે અહીંયા તો, જબરી જબરી હેરડી છે. હા આમ ઓલી બાજુ કટિંગ ચાલુ છે હજી. અહીંયા જો અમારે સોનલ કાકી ઝપટ બોલાવે છે, બા બહાટી ઝપટ ઝપટ છે. જો જો આ ભાઈ કેમ પડી પડ્યા? પાણી ભરો, મારા પાણી નો જોઈ ભાઈ. જો આ ભાઈ ને પાણી નો ઓર્ડર છે અને મારો પાવર બેંક ભૂલતા નહીં. ઓ ભાઈ આવો ભૂલો, આ પાવર બેંક લઈને આવો. કેમ કે ભાઈ ચાર્જિંગ છે અને બિલકુલ એવું છે આમાં, તો એ અકારે કરીએ છીએ. હવે આગળ જાઉ છું થોડો. જબરજસ્ત ભાઈ. અને ખાસ તો બાળીને કાપવાનો એમ હોય કે ફોલવીને એવું ન પડે ને, એ રીતનું હોય કે બાળીને કાપે આ લોકો. અને આ તો કાપી તો નાખશે પણ ગાડી હમણાં આવતી નઈ ને, એ મોટો પ્રોબ્લેમ છે આ લોકો. શેરડી ની ગાડી કાપતા લગભગ 2-3 કલાક થાય એમ કેતા હતા, પણ ગાડી આવે છે 24 કલાક એક, એટલે બેસવાનું વધારે છે. એમ કામમાં બહુ ઓછું છે. શેરડી ની ગાડી આવતી હોય તો ગાડી ભરાઈ જાય તો તરત ઘાય ઘા કામ શરૂ થાય, પણ હવે આગળ એક બે કલાક કાપશે તો ગાડી ભરાઈ જાય. જો આ બધી શેરડી પડી છે, જો લાગઠા બધી કપાઈ ગયેલી છે એવું છે. જો અહીંયા મારા પપ્પા છે, કીણો છે. હેરડી ખાવા આવ્યો ભાઈ,
આ છે ને આગલાની પોળી બાંધે. વાહ, આ બધું ટ્રીક વાળું હોય. બાકી આ પોળી હવે વિખાય નહીં, આ ઠેઠ ક્યાં નહીં વિખાય નહીં, તેમ ગમે એમ કરું. વાહ, અહીંયા જો મારા પપ્પા કાપે છે. હા, એ હશે. અહીંયા પપ્પા છે એ શેરડી કાપે છે, અને રાજુ કનિયે છે આગળ, રમેશભાઈ અમારે, દીનાભાઈ બધા શેરડી કાપે. શું છે રમેશભાઈ, કેમ છે? એકદમ શાંતિ છે. હા, લીલા લેયાર છે ભાઈ. રાજા હે એ ભૂકા કાઢે છે. જો ભાઈ ભાઈ, હા એ તો મહેનત કરવી પડે. હા એ હાચી વાત છે, એ વાત હાચી. હળંગ પેલા આવી રીતનો વાડ હોય. હા, ખેડો બદલી જાય ટૂંકમાં, પછી આને હળગાવી દે ને એટલે આ રીતની થઈ જાય હેઠી. જો એ રીતનું, કેમ કે ઓલી વોલામ પતરી જે દેખાય ને એ ફોલવી ન પડે, એ રીતનું છે. તો અહીંયા અમારે દિનાકા શેરડી કાપે છે. રાજુકાની લંબાઈ હાથ આમ કરે તો નહીં સંભાતી, એટલી હેડી લાંબી છે ભાઈ. આ જબરી લાંબી છે. હવે છે ને ચા નો બ્રેક પીધો છે, મારા પપ્પા છે ચા બનાવે છે. હા ભાઈ, જો પાણી પીવા આવી ગયા છે. જો આ બને છે ને, મને મકાદમ છે વિવેટમાં છે, અને અહીંયા જો કટિંગ તો ચાલો છે. બહા બહાટી, બહા બહાટી કટિંગ ચાલુ છે. અને છે ને આ આગળ છે, આ બધા બાંડી કહેવાય ટૂંકમાં. આ બાંડી છે ને, આમાં હવે કઈ રીતનું હોય ને એ આપણે ઘરને પૂછીએ એટલે ચાલ આવે. જો અહીંયા અમારે દાયાભાઈ ઝપટ બોલાવે છે. હા, બહા બહાટી બોલાવો, બહા બહાટી ભૂકા કાઢો. હા, અહીંયા જો અમારે અહીંયા મોહનભાઈ ઝાપ ઝપાટી બોલાવે છે. જો અહીંયા અમારે દેવાતા ઝાપ ઝપાટી બોલાવે છે. કાપવામાં તો ઢીલા જ દે એમને, આ માણસો એટલે હે હાર ઝપટ બોલાવે છે. અને અહીંયા અમારા દિગ્જાન મિત્ર એવા ઝેરાભાઈ, ઝેરાભાઈ આપણને અહીંયા બહુ હાંસવા છે ભાઈ, કેમ કે પાવર બેંક ને આ ને તેની બધો વહીવટ અમારા ઝેરામભાઈ કરે છે એટલે બહુ. હા, ચાર્જિંગ ખૂટવા નહીં દેતા, પણ એ કે તમે વિડીયો બનાવ્યા કરો, વિડીયો ન. હા, વિડીયો ન બે જ રહેવા દઈ. તો ભાઈ આ રીતનું છે, બધું શેરડી કાપે છે. હવે આની પછીનો આંકાનો વાડ ને એવું કાપવાનું છે. શેરડી તો ધોમ છે અહીંયા કા, પછી આ બાંડી કઈ રીતનું હોય? બાંડી, હા બાંડી આપડી, બાંડી તો આપડી ને. એટલે ભાઈ આ એ રીતની શિષ્ય શેરડી છે ને, એ ખેડું ને એમાં જાય સુગરમાં. અને જે આગળ આવે છે ને, જે બાંડી છે ને, એ બધી આવડે આની લો, એટલે કે આપણી જે મજૂરી કરતા હોય ને એની હોય, કેમ કે આનો જ હાસો તો હોય આવડાને. બાંડી વેચે ને એ ટૂંકમાં ટોટલી પૈસા ટુકડીના હોય, આ હેરડીના હોય એમાંય તે ભાગ તો હોય, પણ વધારે પર્સન્ટેજ ખેડૂતની હોય. અને મજૂરીની મજૂરી પ્રમાણે હોય, ટને કેટલો ભાવ હોય તો મને નથી ખબર. એટલે ભાઈ ટને 450 હોય હેરડીના તો, અને આને બાંડીનું શું હોય? જરા બાંડીનો શું ભાવ હોય ટને? બાંડીના 1200 રૂપિયા હોય એક ટનના, એટલે એ કાયદેસર એ બધા મજૂરને લે. બાકી આ શેરડી છે ને એ તો બધી ખેડૂતની હોય ને એમાં આ ભાઈ કીધું એમ કે 450 રૂપિયા ટને લાગ્યા આપણે, એ રીતનું હોય. તો જો ભાઈ સબ ઝપટી બોલે છે હેરડી. તો ભાઈ ચા બની ગઈ છે, તો ભાઈ ચા પીવે છે બધા. ચા પી લો, આવો પી લો, પી લો, પી લો. જો જો આમ બધા ચા પીવે, ઝેરો નંબર. ચા નો બ્રેક છે એટલે બધા ચા પીવે છે. અને કાપવાનું થોડુંક છે, કપાઈ જાય એટલે પૂરું પી એવું છે બધું. અત્યારે ચા કામ ચાલુ છે ભાઈ. અમારી મંગા કેમ છે? આપી ચા એક નંબર, એમાં બનાવી ભાઈ ચા. હવે એ પીવે છે, બા ની બેઠા છે ચા પીવા માટે. હા, કે પહી લીધી પીવાની? પીવાની વારા પછી વારા એવું છે. પેલા આ લોટ પી લીધો, હવે પછી બેરા બેરા બાકી છે એવું. હા, મેં છે અડધા આવે છે કાળી પૂની અમારે. ભાઈ તો ચા પાણી પીને હવે જાય છે ધીરે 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 બધા.
હવે અડધી કલાક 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 જેવું થાય કા કલાક જેવું થાય ભાઈ કલાકમાં કાપી નાખીએ પછી પાછા બેસીએ એવું છે કેમ કે ગાડી હેડી ની ભરવા આવે ને ત્યાં સુધી તો કઈ કપાય નહીં કેમ કે માલ સ્ટોક થઈ જાય ને આપણે ખેડૂ ન કાપવા દે એટલે ગાડી ભરે પછી પાછી નવી હેડી કાપશે એટલે હવે જો પા ઉપડ્યા છે કલાક દોઢ કલાક થાય ત્યાં પછી પા બપોરના ટાઈમે આમ તો બધા વિયા જાય પા ત્યાં તો કાપી જ નાખીએ બધું ઉપાડી લીધું છે બધું કપાઈ ગયો હવે જાજુ છે નહીં આમ છે થોડુંક છે થોડુંક છે બાકી જાજુ છે નહીં અહીંયા જો અહીંયા તો બધું ઉપાડી લીધું છે કા કાળી પૂરી હવે પૂરું ને હવે ક્યાંક આપવાનું છે એવું હે થોડુંક છે હવે અહીંયા બધું પૂરું થઈ ગયું હવે હોલની બાજુ છે જરાક છે થોડુંક અહીંયા તો ઉપાડી લીધું છે બધું હા હા એ હશે બળેતરા એ છે આવડે ને મેન તો હેડી બહુ છે પણ ઓલું થાય છે એવું છે માલ ને એવું પડતો એમ એ જો તો ભાઈ બાર ને કાપે છે સામે અમારા મકાદમ છે ફોવા ડોન ભાઈ મોટો લાવ્યા કા લાવો હવે ખેડૂ ખી જાય એ રીતનું પછી આગળ છે અને આ રીતે સિમ્પલ સિસ્ટમ છે આને આ રીતે મૂકી દેવાય. Yeah.